હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું પાત્રાના ભજીયા એટલે કે અળવીના પાનના ભજીયા બનાવશું આપણે। એ ખાવામાં ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી હોય છે। જો તમે ક્યારેય પણ આ ભજીયા ના ખાધા હોય તો તમે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો। વરસાદની સિઝનમાં ભજીયા ખાવાની મજા બમણી થઈ જાય છે, પણ એવું બિલકુલ પણ જરૂરી નથી કે ભજીયા વરસાદમાં જ ખાવામાં આવે। તમે એમને પણ જ્યારે મન કરે ત્યારે તમે એને બનાવીને ખાઈ શકો છો। તો ચલો એની સામગ્રી જોઈ લઈએ। અળવીના પાનના ભજીયા બનાવવા માટે મેં અહીંયા અળવીના પત્તાને આ રીતે લાંબા લાંબા કાપી લીધા છે અને આ પાનને કેવી રીતે કાપવા એ પણ હું તમને આગળની પ્રોસેસમાં બતાવી દઈશ। 1.5 કપ જેટલો મેં બેસન લીધો છે અને મેં આને એક વખત સારી રીતે ચાળી લીધો છે। એક મીડિયમ સાઇઝના કાંદાને મેં લાંબો કાપીને લીધો છે। 3 મોટી ચમચી જેટલો મેં ચોખાનો લોટ લીધો છે, જેનાથી આપણા ભજીયા ક્રિસ્પી બનશે। આમચૂર પાવડર લીધો છે 1/2 ચમચી। આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ લીધી છે 1.5 મોટી ચમચી। ઝીણા સમારેલા લીલા ધાણા 2 મોટી ચમચી। લાલ મરચું પાવડર લીધું છે 2 ચમચી। ધાણા જીરું પાવડર લીધો છે 1 મોટી ચમચી। મીઠું લીધું છે સ્વાદ મુજબ અને હળદર લીધી છે 1/2 ચમચી। તો સૌથી પહેલાં મેં એક અળવીનું પાન લઈ લીધું છે, જેની આપણે સૌથી પહેલાં જે નસ હોય છે એ કાપી લઈશું। આજે તમને મોટી જાડી દાંડી દેખાય છે અને આપણે કાપવાની છે અને એ કાપવી ખૂબ જ જરૂરી છે। આ પ્રોસેસને તમે સ્કીપ બિલકુલ ના કરો। જ્યારે પણ તમે પાત્રા બનાવતા હોય કે પાત્રાના ભજીયા બનાવતા હોય ત્યારે એને હટાવવી ખૂબ જ જરૂરી છે। તો મેં આને એક વખત પહેલાં સારી રીતે ધોઈ લીધા છે, પછી કપડાથી એને લૂછી લીધા છે, પછી જ આપણે એની નસ કાપવાની છે। તો સાઈડ પરથી પણ મેં જે જાડી દાંડી હતી એને હટાવી લીધી છે। તો હવે એને આપણે આ રીતે ફોલ્ડ કરીને એને કાતરથી કાપી લેવાના છે લાંબા લાંબા। આ જ રીતે મેં બાકીના 4 પાત્રા પણ કાપી લીધા હતા અને આ 5મો પાન છે, એટલે ટોટલ મેં 5 મીડિયમ સાઇઝના પાત્રાના પાન લીધા છે। અને પાત્રાની સાઇઝ જો નાની મોટી હોય તો બેસનનું મેઝરમેન્ટ થોડુંક આગું પાછું આવી શકે છે। તો તમે જોઈ શકો છો આ જ રીતે મેં બાકીના પાત્રા કાપ્યા હતા। હવે મેં એક બાઉલ લઈ લીધું છે, જેમાં આપણે જે અળવીના પાન કાપ્યા હતા એ એડ કરી દઈશું। ધાણા જીરું પાવડર નાખશું। મીઠું નાખશું। મીઠું તમે ચાખીને પછી ઓછું હોય તો એડજસ્ટ કરી શકો છો। આમચૂર પાવડર નાખશું। લાલ મરચું નાખશું। હળદર નાખશું। ઝીણા સમારેલા લીલા ધાણા। આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખશું। કાંદા નાખશું। ચોખાનો લોટ અને બેસન પણ એડ કરી દેવાનો છે। હવે બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે। એકદમ મસળીને સારી રીતે મિક્સ કરવાનું છે, કારણ કે કાંદામાંથી પણ થોડુંક મોઇસ્ચર અલગ થશે, એટલે એકદમ મસળીને આપણે 2 થી 3 મિનિટ માટે મિક્સ કરશું। તમે જોઈ શકો છો સારી રીતે મસળીને મેં આને મિક્સ કરી લીધું છે 2 થી 3 મિનિટ સુધી। તો હવે આપણે આની અંદર 4 થી 5 મોટી ચમચી જેટલું પાણી એડ કરવાનું છે। આ ટોટલ 4 કે 5 ટેબલ સ્પૂન જેટલું મેં પાણી એડ કર્યું છે અને ફરીથી આપણે આને મિક્સ કરી લઈશું। આપણે આ જે ખીરું છે એકદમ ગાઢું જ રાખવાનું છે, તો આજ આપણા ભજીયા ક્રિસ્પી બનશે। પાણી આપણે એકદમ ધ્યાનથી નાખવાનું છે, વધારે પાણી ના પડી જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે। તો તમે જોઈ શકો છો કે મેં સરસ આને મિક્સ કરી લીધું છે અને હવે આપણે હાથથી આ રીતે પકડી શકીએ એ રીતનું ગાઢું બેટર રાખવાનું છે। તો હવે આ ભજીયાને આપણે ફ્રાય કરી લઈશું। તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું છે, તો આને આપણે હવે ફ્રાય કરી લઈએ। તો જ્યારે તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારે આપણે થોડુંક બેટર આ રીતે હાથમાં પકડીને તેલમાં ભજીયા મૂકવાના છે। અને આ જે ભજીયા છે ગોળ નહીં બની શકે, આ રીતનો અનઇવન શેપ જ આવશે એનો। તો નાના નાના ભજીયા જ આપણે તેલમાં મૂકશું, જેથી સરસ ક્રિસ્પી થઈ જાય। વધારે મોટા ભજીયા નહીં મૂકીએ। સ્લો ફ્લેમ ઉપર આપણે આને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે। તો ભજીયાને આપણે વચ્ચે વચ્ચે ચમચાથી આ રીતે ફેરવતા રહેવાનું છે, જેથી એક તરફથી બ્રાઉન ના થતા રહે। તો સ્લો ફ્લેમ ઉપર આપણે આને ફ્રાય કરી લઈએ।
પાત્રા જ્યારે સારી રીતે ભજીયા જ્યારે સારી રીતે લાઇટ બ્રાઉન થઈ જાય તો એને આપણે બહાર ટિશ્યુ પેપર પર કાઢી લઈશું, જેથી જે એક્સ્ટ્રા વધારાનું ઓઇલ છે એ નીકળી જાય બહાર. અને બાકીના બધા જ ભજીયા સેમ આ જ રીતે હું ફ્રાય કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, મેં પાત્રાના ભજીયાને સર્વ કરી લીધા છે અને એને મેં બેસનની કઢી સાથે સર્વ કર્યું છે, જે આ ભજીયા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આ કઢીની પણ રેસીપી મેં પહેલાં જ ચેનલ પર અપલોડ કરેલી છે અને હું લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. જો તમારે જોવી હોય તો જોઈ શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ બટનની બાજુવાળું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.